હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો જો આજે વાતાવરણ વરસાદનું છે અને વરસાદી માહોલ થઈ ગયો છે. અમે જઈએ છીએ બહાર. જો તમને વરસાદ બતાવું. જો આ વરસાદને લીધે બધું પલળી ગયું છે અને વરસાદ શરૂ છે. તો વરસાદ હોવાને લીધે ખેડૂત લોકોને બહુ મોટા પાયે નુકસાન થયું છે. સિંગ કારણ કે પલળી ગઈ એટલે નુકસાન થયું. તો આ કમોસમી વરસાદને કારણે ખેડૂત લોકોને પાકને ખૂબ જ નુકસાન થયું છે. અને આ વરસાદ ગમે ત્યારે ખેડૂતને પાક પાકી જાય છે અને લેવાનો થાય ત્યારે જ વરસાદ આવે છે. એટલે અનિશ્ચિત વરસાદથી બહુ મોટા પાયે નુકસાન થયું છે. તો હાલ અત્યારમાં પણ જો વરસાદ શરૂ છે, તમે જોઈ શકો છો. અને આ વરસાદ ક્યારે બંધ થાય એનું કંઈ નક્કી જ નથી. તો વરસાદ બંધ થઈ જાય તો સારું.